गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आज आप सरस्वती ग्रुप ऑफ एज्युकेशन थी हूँ आप सबन अभिवादन करू छू। तो मित्रों, आज आप आजना लेक्चर ने अंदर घना बदा योगासनों एवं बधु हो आज सूर्य नमस्कार शीखू। जे सूर्य नमस्कार थी आपने घना बदा फायदाओ थे अपनी हेल्थ माटे, अने ए सूर्य नमस्कार अपने एक थी बार काउंटनी अंदर करवाना रहेशे। तो एक थी बार काउंटनी अंदर हूँ पहला तमने सूर्य नमस्कार बधा बताविश, त्यार पछी एना विषे हूँ तमने थोड़ी डिटेल में जणावीश। तो हवे आपणे जोशुं एक थी बार काउंटनी अंदर सूर्य नमस्कार। जे सूर्य नमस्कार ने अंदर हूँ तमने अहीं बतावुं छुं, ए सूर्य नमस्कार हूँ तमने डिटेल में समझावीश। पछी त्यार पछी तमारे आगळ घरे पण आ रीतनी प्रेक्टिस करवानी रहेशे। तो आप मित्रों अत्यारे जोई शको छो कि हूँ एक थी बार काउंटनी अंदर जेम सूर्य नमस्कार करूँ छू, ध्यान थी तमारे जोवानुं छे। साथे साथे जोई बे थी त्रण वार पछी तमारे घरे पण आ करवानुं छे। आनी अंदर तमे पण करी शको छो, तमारा वाली पण करी शके छे, दादा दादी पण करी शके छे। जेटलुं थाय एटला आसनो आपणे सूर्य नमस्कारना करवाना रहेशे। Yeah.
Yeah.
सूर्याय नमः, ॐ भानवे नमः, ॐ खगाय नमः, ॐ तूष्णे नमः, ॐ हिरण्यगर्भाय नमः, ॐ मरीचये नमः, ॐ आदित्याय नमः, ॐ सवित्रे नमः, ॐ अर्काय नमः, ॐ भास्कराय नमः। मित्रों, आज आपणे जे योगनो तमे अगाउ ज थोड़ी क्षण पहला ज जे विडियो में जोई मूवमेंट, ए मूवमेंट ने आपणे काउंटिंग में जोईशू तो वधारे ख्याल आवशे। टोटल 12 काउंट छे, बराबर। अने आ काउंट ने तमारे योग्य एना मूवमेंट प्रमाणे करवाना छे, जेथी करीने तमने आ योगना पूरता फायदा मळी शके। तो काउंट एक, काउंट एक में बे हाथ जोड़वाना छे, काउंट बे, काउंट बे में हाथ ने पाछळ तरफ अने शरीर ने पण पाछळनी तरफ मोड़वानुं छे, काउंट त्रण, काउंट त्रण वखते तमारा बन्ने हाथ जमीन पर अने कमरमांथी बेंड थवानुं छे, काउंट चार, काउंट चार में तमारो जमणो पग छे एने पाछळ लेवानो छे, काउंट पांच, काउंट पांच जेमा डाबो पग पण पाछळ लेवानो छे, अने थोड़ी क्षणों दरेक काउंट वखते मिनिमम 5 सेकेंड सुधी ए मूवमेंट में तमारे रहेवू, बराबर। काउंट छ जेमा तमारे बे बन्ने पग अने बन्ने हाथ ना ऊपर वजन राखीने पूरी बॉडीनू वजन बे हाथ बे पग पर राखवानू छे, काउंट सात, काउंट सात में तमारे कमर थी उल्टी दिशा में एटले मीन्स के ऊपरनी तरफ मूड़वानू छे, अने 5 सेकेंड मिनिमम ए मूवमेंट में रहेवानू थशे, काउंट आठ जेमा तमारे पाछळनी तरफ पुश थवानू छे, काउंट नौ, काउंट नौ में फरी जमणो पग आगळ लेवानो छे, काउंट दस जेमा डाबो पग आपणे आगळ लईशुं, काउंट अग्यार जेमा जे ऊभा थईने पाछळनी तरफ मूળેલું રહેવાનું છે, અને કાઉન્ટ 12 એટલે કે મૂળ સ્થિતિમાં આપણે પાછા આવીશું। તો મિત્રો, આ 12 કાઉન્ટ જે તમે આ વિડિયો દ્વારા જોયા, એ વિડિયો દ્વારા તમારે આ કાઉન્ટ પ્રમાણે મૂવમેન્ટ કરવાની છે અને આ યોગના યોગ્ય લાભ લેવાના છે। મિત્રો, તમને થશે કે આ યોગના ફાયદા શું, તો ફાયદા આપણે અશોક સર પાસે જાણીએ। અને મિત્રો, આ યોગ છે એ યોગ તમે નાના બાળકો એટલે કે 10 વર્ષથી ઉપરના બાળકો હોય એ લોકો કરી શકે, બરાબર છે। અને પપ્પા મમ્મીની સાથે રાખીને તમારે આ યોગ કરવાના છે, જેથી કરીને હરેક મૂવમેન્ટને તમે સારી રીતે સમજીને કરી શકો, અને દાદા દાદી છે, બરાબર છે, મમ્મી પપ્પા છે, બધા જ આ યોગનો ફાયદો લઈ શકે। અને મિત્રો, આ યોગ કરવા ક્યારે, તો આ યોગ તમે સવારે ઉઠો ત્યારે સૂર્ય નમસ્કાર કરતા હોય એ દિશામાં, સૂર્યની દિશામાં તમારે આ નમસ્કાર કરતો યોગ કરવાનો છે। તો હવે આપણે આ યોગના ફાયદા અને એની વિસ્તૃત માહિતી અશોક સર પાસેથી મેળવીએ। નમસ્કાર મિત્રો, આપણે જોયું કે 1 થી 12 કાઉન્ટની અંદર આપણે આ સૂર્ય નમસ્કાર કરવાના હોય છે। તો 12 કાઉન્ટની અંદર આપણે આ સૂર્ય નમસ્કાર કરીએ છીએ એમાં ઘણા બધા આસનો આવે છે। આ આસનોની અંદર ફર્સ્ટ કાઉન્ટની અંદર આપણે હાથ જોડીને ઊભા રહે છે, ભગવાન સૂર્યનારાયણ ભગવાનને આપણે નમસ્કાર કરીએ છીએ। ત્યાર પછી આપણે કાઉન્ટ બેની અંદર આપણે બંને હાથ પાછળ તરફ ખેંચીએ છીએ, જ્યારે આખું બોડી આપણું આગળથી ખેંચાય છે, જેથી કરીને આપણા સ્નાયુઓ એકદમ છૂટા પડે છે। આપણા સ્નાયુઓ છૂટા પડે છે એટલે આપણી સ્નાયુ રગો છે એ પાછળ તરફ ખેંચાય છે, જે આપણે બોડીને વધતું હોય તો થોડું ઘટાડે છે,
ત્યાર પછી આપણે કાઉન્ટ નંબર 3માં બેન્ડ વરી આવે, જે કમરેથી આખું બેન્ડ વરી છે. બેન્ડ વરવામાંથી આપણે કમરનો ઘણો બધો ફાયદો થાય છે. કમરનો દુખાવો હોય છે તો મટી જાય છે, સાથે સાથે કમરની અંદર આપણે કોઈ બી પ્રશ્ન હોય છે કે ભાઈ આ દુખે છે, આમ ઉમાથી દુખે છે કે ઓલી બાજુ દુખે છે, તો એ બધો બેનિફિટ આપણને મળે છે. તો બેન્ડ વરવાથી સાથે સાથે આપણે પગ આપણે એક પાછળ જવા દઈએ છીએ, જમણી સાઈડનો પગ. તો જમણી સાઈડનો પગ આપણે પાછળની તરફ એકદમ સ્ટ્રેટ રાખવાનો છે, અને આગળનો પગ ડાબો છે એને બેન્ડ રાખવાનો છે. આપણું ધ્યાન આકાશ તરફ સામે જવું છે, અને બંને હાથ ડાબા પગની આજુબાજુ લેફ્ટ સાઈડ અને રાઈટ સાઈડ હોય છે. તો એ કાઉન્ટ આપણો હોય છે 4. ત્યાર પછી 5મા કાઉન્ટની અંદર આપણા બંને પગ પાછળ જાય છે, અને બંને હાથ ઉપર આપણો વજન હોય છે. ત્યારે બંને હાથ ઉપર આપણો વજન હોય છે, અને બંને હાથથી આપણે બોડીનું આખું બેલેન્સ રાખવાનું હોય છે, જ્યારે આકાશ તરફ આપણું ધ્યાન રાખવાનું હોય છે. 6ઠા કાઉન્ટની અંદર આખું બોડી આપણું બોડી જમીન સાથે સ્ટ્રેટ, એકદમ સ્ટ્રેટ હોવું જોઈએ જમીન સાથે. ટોટલી વજન આપણો હાથના બેલેન્સ ઉપર હોય છે. બોડી આખું જમીનમાં નથી સૂઈ જવાનું, એ આખું બોડી જમીનથી થોડું ઉપર 4 આંગળા જેટલું ઊંચું રાખવાનું રહેશે. ત્યાર પછી આપણે કાઉન્ટ નંબર 7 કરેલા, 7ની અંદર આપણે પાછળથી આખી કમરને બેન્ડ કરેલી, અને અહીંયાથી આખું બોડી આપણું આગળ તરફથી ખેંચાયેલું, અને ધ્યાન આપણું તરત આકાશ તરફ હોય છે, અને હાથ ઉપર ટોટલી હાફ બોડીનો વજન હોય છે. સાથે આપણે આખા બેન્ડ વરી અને આકાશ તરફ જોવાનું છે. આ આસનો જ્યારે આપણે કરતા હોય છે ત્યારે મિનિમમ 5-10 સેકન્ડને એ બધાને ટાઈમિંગ રહેવાનું હોય છે. ત્યાર પછી આપણે કાઉન્ટ નંબર 8 કરેલા હતા, જે 8ની અંદર આપણે હાથ અને બંને પગ જમીનને ટચ હતા, અને વચ્ચેનું બોડી છે એ ઉપર તરફ ખેંચાયેલું હોય. બંને હાથ અને બોડી બેલેન્સથી રાખવાના છે, અને બોડીને આપણે આકાશ તરફ રાખવાનું છે. ત્યાર પછી આપણે કાઉન્ટ નંબર 9ની અંદર જમણો પગ જે આપણે પાછળ લીધો હતો એ એક પગ આગળ લઈ છે, અને બંને હાથ સાથે વચ્ચે પગ રાખવાનો છે, અને લેફ્ટ સાઈડનો લેગ ત્યારે પાછળ હતો. ત્યાર પછી આપણો લેફ્ટ સાઈડનો લેગ આગળ લઈ છે. કાઉન્ટ નંબર આપણે 9 પછી 10 કરીએ છીએ, પછી પાછા 11 નંબરમાં આપણે ફરીથી આપણે હાથ પાછળ તરફ આવે છે. 11 નંબર પછી ફરી આપણે ફર્સ્ટ પોઝિશન ઉપર આવી છીએ, જ્યારે 12 કાઉન્ટ પૂરા થાય છે ત્યારે આપણે બંને હાથ જોડીને ફરીથી સૂર્ય ભગવાનને નમસ્કાર કરીએ છીએ. આ આસનો આપણે ઘણા બધા બેનિફિટ કરે છે, કમરનો દુખાવો હોય છે કે આ આસનો 1-12 સુધીના કાઉન્ટમાં આપણે કરી છે. તો આના ફાયદાઓ હવે આપણે જાણીશું. આના ફાયદાઓ કેટલા બધા છે, ઘણા બધા ફાયદાઓ છે. આસનો સૂર્ય નમસ્કારો કેટલા બધા લોકો કરે છે, ઘણા બધા લોકો કરે છે. તમને ખ્યાલ હશે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ કરે છે. આવા ઘણા બધા વ્યક્તિ આપણા સાધુ સંતો હોય છે, ઘણા બધા જે યોગી મુનિઓ ઘણા વર્ષોથી તપ કરતા હોય છે એ પણ કરતા હોય છે. સાથે તમે બાબા રામદેવને પણ જાણતા હશે, એમની પાસે પણ જોયેલું હશે સૂર્ય નમસ્કાર ઘણા બધા કાઉન્ટની અંદર. અને આપ જાણતા જ હશો કે 21 જૂને આપણે યોગ દિવસ તરીકે મનાવીએ છીએ, જે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી સાહેબે આ યુએનના 21 જૂનમાં આપણે યોગ દિવસ જાહેર કરેલો. ત્યાર પછી હવે આપણે ઓકે મિત્રો, તો આપણે આના ફાયદાઓ જોયા કે 1-12 કાઉન્ટની અંદર આટલા આસનો આવે છે, અને કમરના ફાયદાઓ હોય છે, પગના ફાયદાઓ હોય છે, પગના સાંધાના ફાયદાઓ હોય છે, હાથના ફાયદાઓ હોય છે, કમરથી લઈને આપણે રાઈટના ઘણા બધા ફાયદાઓ મળે છે. સાથે સાથે હવેની આગળની ચર્ચા આપણે ચિરાગ સર સાથે કરીએ છીએ. મિત્રો, આપણે હમણાં જોયું કે અશોક સરે કેવી સરળતાથી તમને જે સૂર્ય નમસ્કાર કરીને બતાવ્યું, અને સૂર્ય નમસ્કારના ફાયદા શું અને એ કેવી રીતે કરવાનો એ પણ તમને સરળતાથી સમજાવ્યું છે, અને મને ખાતરી છે કે તમે બધા જ સમજી ગયા હશો, અને એ પણ ખાતરી છે કે તમે લોકો પણ ઘરે આજથી આ યોગ કરવાના છો. બરાબર છે. તો આ યોગના ફાયદા પણ એમણે કયા છે, પણ મિત્રો તમને ખબર છે 21 જૂને વિશ્વ યોગ દિન હતો. હા, તો એ વિશ્વ યોગ દિન શા માટે મનાવવામાં આવે છે ખબર છે તમને? કારણ કે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે પ્રધાનમંત્રી બન્યા ત્યારે તેઓ યુએનમાં આ યોગ વિશેની
માહિતી અને યોગ વિશેની ચર્ચા કરી, જે સમગ્ર દેશ સમગ્ર વિશ્વના દેશોએ એને આવકારી છે. અને ત્યાંથી એમણે એ ડિક્લેર વિશ્વના દેશોના જે પીએમ હતા, પ્રેસિડેન્ટ હતા, એ બધાએ આ આ વાતને એક સહમતિ આપી અને જાહેર કર્યું કે એ 21 જૂન, દર વર્ષે 21 જૂનને વિશ્વ યોગ દિન તરીકે ઓળખવામાં આવશે અને એ દિવસે વિશ્વના દરેક દેશો યોગમાં ભાગ લેશે અને વિશ્વનું આરોગ્ય તંદુરસ્ત બને તે હેતુથી 21 જૂનને યોગ દિન તરીકે ઉજવવામાં આવે છે. તો મિત્રો, હું તમને આજે એટલું કહીશ કે યોગ કરવાથી જે આપણું શરીર છે, આપણી તંદુરસ્તી છે, એ સુખી અને આપણે કહેવાય ને કે જે આપણું બોડી છે જો સારું હશે તો આપણે 50 કામ કરી શકશું. પણ જ્યારે આપણામાં જ કંઈ કહેવાય કે આપણી બોડી જો વર્ક નહીં કરે તો આપણે કામ કાર્ય કરી શકતા નથી. તો મિત્રો, હું તમને એટલું જ કહીશ કે જેટલું આપણી બોડી હેલ્ધી હશે એ જ મુજબ આપણે. મિત્રો, આજે જે આપણે માહિતી મેળવી, મને ખાતરી છે કે આપ લોકો પણ એ મુજબ કાર્ય કરશો. ધન્યવાદ મિત્રો.